સમાચારમાં આગળ વાત કરીએ બાળકોના આરોગ્ય સાથે ચેડા કરતો એક કિસ્સો સામે આવ્યો છે। આણંદની સુવિધા નર્સિંગ હોમમાંથી લીધેલી દવામાંથી જીવડા નીકળ્યા છે। કંજસ્ટ કફ સિરપમાંથી જીવડું નીકળ્યું છે। દર્દીના સગાએ કફ સિરપની એક્સપાયરી ડેટ ચેક કરતા જીવડું નજરે પડ્યું હતું। અમદાવાદના વાડજ વિસ્તારમાં રહેતો આ પરિવાર વેકેશનમાં આણંદ ગયો હતો, જ્યાં પોતાના બાળકને શરદી ઉધરસ થતા દવા માટે સુવિધા નર્સિંગ હોમના ડોક્ટર કુમારસિંહ દોશીને ત્યાં ગયા હતા અને દોશીએ બાળકને ચેક કરી દવા લખી આપી હતી। દવાની સુવિધા નર્સિંગ હોમના જ મેડિકલ સ્ટોરમાં હોવાથી આ સ્ટોરમાંથી જ દવા લીધી હતી। બાળકના આરોગ્ય સાથે ચેડા થતા હોવાનો કિસ્સો આણંદમાંથી સામે આવ્યો છે। એક પરિવારે પોતાના બાળક માટે શરદી ઉધરસની નર્સિંગ હોમમાંથી દવા લીધી હતી અને ત્યાં ડોક્ટરે બાળકને ચેક કર્યા બાદ નર્સિંગ હોમના જ મેડિકલમાંથી દવા આપી હતી અને જે મેડિકલમાંથી કફ સિરપની બોટલ લેવામાં આવી હતી અને આ બોટલમાંથી જીવડું દેખાયું હોવાના સમાચાર છે। સીલપેક બોટલમાંથી આ જીવડું દેખાયું છે। બાળકને શરદી ઉધરસ હોવાથી ડોક્ટરે જે દવા લખી આપી તે નર્સિંગ હોમના મેડિકલમાંથી જ લીધી હતી અને આ કફ સિરપની બોટલમાંથી જીવડું દેખાયું છે અને આ સાથે જ કહી શકાય કે બાળકના આરોગ્ય સાથે ચેડાઓ થઈ રહ્યા છે। આ કિસ્સો આણંદમાંથી સામે આવ્યો છે। અમદાવાદનો એક પરિવાર વેકેશન માટે આણંદ ગયો હતો અને તેમની સાથે આ બનાવ બન્યો છે। વધુ માહિતી સાથે સંવાદદાતા નિધિ દવે ફોનલાઈન પર જોડાઈ ગયા છે। નિધિ, આણંદમાંથી જે કિસ્સો સામે આવ્યો છે, કફ સિરપની બોટલમાંથી સીલપેક બોટલ છે અને તેમાં એક જીવડું દેખાયું છે, કયા પ્રકારની તપાસ થઈ રહી છે, કોની બેદરકારી કહી શકાય? જી હા, આના ઉપરથી કહી શકાય કે અત્યારે બાળકોના સ્વાસ્થ્યને લઈને ચેડા થઈ રહ્યા છે। તેમજ આણંદની સુવિધા હોસ્પિટલ છે, સુવિધા હોસ્પિટલમાંથી ડોક્ટરે આ દવા લખી આપી હતી અને આ દવા સુવિધા હોસ્પિટલના મેડિકલ સ્ટોર સુવિધા મેડિકલ સ્ટોરમાંથી ખરીદવામાં આવી હતી। જ્યારે દર્દીના માતા પિતા દ્વારા દવાની એક્સપાયરી ડેટ તપાસવા ગયા, ત્યારે તપાસતા એ અંદર જીવડું નજરે પડ્યું હતું। અત્યારે હાલમાં જે દવા છે તે દવાની સીલપેક છે, એ પલ્સી સિરપ છે, જે ખાંસીની સિરપ છે અને ખાંસીની સિરપમાંથી જ્યારે તેઓએ એક્સપાયરી ડેટ ચેક કરવા ગયા ત્યારે તેઓને તે જીવડું નજરે પડ્યું। હાલમાં જે માતા પિતા છે તેઓ જ્યારે વાત કરી ડોક્ટરને અને મેડિકલ સ્ટોરના સાથે વાત કરી કે તમારી આ દવામાંથી આવી રીતના જીવડું નજરે પડ્યું છે, ત્યારે તેઓએ લાલચ આપી હતી માતા પિતાને, દર્દીને, કે તમે જો આ દવાને છે ને તમે અત્યારે અમને પાછી આપી જાઓ અને તમે કોઈ જગ્યાએ કેસ અત્યારે કરશો નહીં। તે માટે તે દર્દી આપણે વીટીવી સમક્ષ આવ્યા હતા અને આ વાતને વીટીવી સમક્ષ રાખી હતી કે જે ચેડા તેઓના બાળક સાથે થતા અટકાયા છે તે કોઈ બીજાના બાળક સાથે ના થાય, તે માટે તેઓએ વીટીવી સમક્ષ એમની વાતને રજૂ કરી હતી। બિલકુલ નિધિ, આપનો આભાર માહિતી આપવા માટે।